नमस्कार विद्यार्थी मित्रों, विमला विद्यालय गढ़वती आ कोरोना की महामारी में हूँ आप सर्वे हार्दिक स्वागत करूँ छू। आ वैश्विक महामारी में आप सब एक बोझा नीचे जीवी रहा छो। घना लांबा समय थी अपने सब घरे रहा छो, तेना कारणे आपणो अभ्यास आगळ थई शक्यो नथी। तो आप सर्वे माटे विमला विद्यालय अभ्यास माटे घरे बैठा तमे अभ्यास साथे जोड़ाई शको ए माटे तमारा थकी अने तमारा माटे वेबसाइट लईने आवी छे, जेना द्वारा तमे ऑनलाइन अभ्यास करी शको। www.easyclass.com आ अपना विमला विद्यालय नी एक एवी वेबसाइट छे जेमा अमारा सर्वे स्टाफ मित्रोना सहयोग थी अहीं क्लासरूम नी अंदर ऑनलाइन क्लास लई आप सौने घरे बैठा भणवानी तक पूरी पड़े ए आदेश आ क्लास अमे चलावी रह्या छे। बीजी वात, हूँ आप सर्वे ने नम्र विनंती करवा मांगू छू, आजना आ कपरा समयमां आपणे घरे रही आपणे मात्र आपणुं नहीं परंतु अपना कुटुंबनुं सारू भावी इच्छी ए माटे घरनी बहार न निकळी। आ महामारीमां आपणे देश अने देशनी जनताने साथ आपी, सौथी महत्वनी वात सरकार आपणा माटे करी रही छे, नहीं के सरकार माटे। तो आपणे सौ सरकारने आ महामारी सामे लड़वा सहयोग आपी अने घरे रही अने आपणो अभ्यास आगळ वधारी आपणा उज्ज्वल भविष्यनी कारकिर्दी आगळ धपावी एवी आप सौने अभ्यर्थना। गुड मॉर्निंग विद्यार्थी मित्रों, ऑनलाइन क्लास में आप सबनु स्वागत करूँ। SYBA सेम 3 विषय कंपलसरी अंग्रेजी आजनो अपनो टॉपिक है एक्टिव पेसिव वॉइस। तमे 12वा धोरण 10वा धोरण की अंदर एक्टिव पेसिव वॉइस सीखी गया, आपणे फरीथी आजे थोड़ू एनु रिपीटिशन करीए। चालो आपणे एक्टिव पेसिव विषय थोड़ी वधारे माहिती मेळवीए। आप सौने खबर हशे गुजराती भाषामां आपणे घणी वखत एक्टिव पेसिव नो उपयोग करता होय छे। एक्टिव पेसिव ने आपणे गुजरातीमां समजीए तो कर्तरी कर्मणी रचना। उदाहरण तरीके गुजरातीमां समजवा जोईए, मारे एम कहेवुं छे कि मैं खाधुं, कर्तरी रचना। पण आपणे एने कर्मणी रचना ज्यारे समजावीशुं एटले आपणाथी स्वाभाविक रीते भूलाई जाय के मारथी खवाय। आ तमने एटला माटे कह्युं के आपणने गुजराती भाषामां आनी पूरी समज छे एटला माटे। हवे आपणे अंग्रेजीमां एने समजवानो प्रयत्न करीशुं। अहींया एक्टिव पेसिव वॉइस आपणे अभ्यासक्रमनी अंदर आपेला वाक्यने एक्टिवमांथी पेसिवमां कन्वर्ट करवानुं छे, एटले के आपेलुं वाक्य एक्टिव होय एने पेसिवमां बदलवानुं छे। हवे आपेलुं वाक्य एक्टिवनुं छे एने पेसिवमां केवी रीते फेरवानुं एना विशे आपणे जोईशुं। तो सौ प्रथम एक्टिव वाक्यने आपणे कर्तरी वाक्य रचना कहीशुं अने पेसिव वाक्य ने कर्मणी वाक्य रचना। कर्तरी एटले शुं अने कर्मणी एटले शुं? एक्टिव जे वाक्य मां कर्ता प्रथम होय, एटले के वाक्य नी शरूआत कर्ता थी थती होय एने आपणे एक्टिव वॉइस कहीशुं, अने जे वाक्य मां वाक्यनी शरूआत कर्मथी थती नहीं के कर्ताथी ए वाक्यने आपणे पेसिव वाक्य कहीशुं। हवे कर्तरीमांथी कर्मणीमां केवी रीते फेरवुं? अंग्रेजीमां आपणे ज्यारे कोई पण वाक्य जोईए छीए त्यारे एक्टिव पेसिव वाक्यनी रचना एनुं जे बंधारण छे ए आवी रीते होय छे, कर्ता क्रिया
अने कर। करता ने अंग्रेजी में आपने सब्जेक्ट, क्रिया ने वर्ब अने कर्म ने ऑब्जेक्ट कहवाय। करता कोई पण व्यक्ति जी क्रिया नो करनार छे, जी काम करे छे एने आपणे कर्ता तरीके ओळखीशुं। सब्जेक्ट क्रिया एटले के व्यक्ति द्वारा जी काम एटले के क्रिया करवामां आवी रही छे एने आपणे वर्ब तरीके ओळखीशुं। अने कर्म सादी समझ माटे आपणे एने एवं पण समजी शकीए अन्य शब्दो એટલે કે ઓબ્જેક્ટ। તો આપણી વાક્ય રચના એક્ટિવમાં આવી રીતે બનશે, સબ્જેક્ટ વત્તા વર્બ વત્તા ઓબ્જેક્ટ। આ થઈ આપણી એક્ટિવ વોઇસની વાક્ય રચના। હવે કોઈ પણ આપેલું વાક્ય એક્ટિવ હોય અને એને પેશીમાં ફેરવવું હોય તો કઈ રીતે ફેરવી શકે, તો એના માટે પહેલા આપણે એની વાક્ય રચના જોઈશું। જેવી રીતે એક્ટિવ વાક્યની શરૂઆત કર્તાથી થાય છે, એવી રીતે પેસિવ વાક્યની શરૂઆત એ હંમેશા કર્મથી થાય છે। તો અહીંયા કર્તા છે, એવી જ રીતે અહીંયા કર્મ આવશે। ક્રિયાપદમાં કોઈ ફેરફાર થશે, ક્રિયાપદ પોતાની મૂળ જગ્યાએ રહેશે અને કર્તા આગળ છે એ કર્તાને આપણે પાછળ રાખીશું। આટલી વાક્ય, પરંતુ એક્ટિવ અને પેશીમાં વાક્યને એક્ટિવમાંથી પેશીમાં ફેરવતી વખતે મહત્વની વાત એ છે કે પેશીવાળા વાક્યમાં કર્તાની આગળ બાય શબ્દ લગાડવાનો। બાય, બાયનો અર્થ થાય દ્વારા। ઉદાહરણ તરીકે હું ક્રિકેટ રમ્યો, કર્તા એનું કર્મણી મારાથી ક્રિકેટ રમાય, તો કોના દ્વારા ક્રિકેટ રમાય છે, તો કે મારા દ્વારા, એટલા માટે આપણે બાય શબ્દનો ઉપયોગ કરીશું। અહીંયા કર્મ છે એટલે કર્મને આપણે ઓબ્જેક્ટ, ક્રિયા છે ક્રિયાને વર્બ અને કર્તા છે તો કર્તાને સબ્જેક્ટ તરીકે ઓળખાશે। આ છે આપણી મૂળ વાક્ય। હવે એક ઉદાહરણ સાથે આપણે આ વાક્ય રચનાને સમજીએ। આપણી પાસે એક ઉદાહરણ છે એક્ટિવ વોઇસનું। I play cricket। અહીંયા આપણા જોડે કર્તા, ક્રિયા અને કર્મ। હવે એક્ટિવ પેસિવને આપણે એકદમ સરળ રીતે સમજવું છે કે જેથી કરીને વિદ્યાર્થીઓને સરળતાથી ખ્યાલ આવી જાય કે આ કર્તા છે, આ ક્રિયા છે, આ કર્મ છે। તો હવે એક્ટિવ ને પેસિવમાં કેવી રીતે ફેરવવું, આ વાક્ય આપણું એક્ટિવ છે। તો વાક્યને સમજવા માટે સૌપ્રથમ આપણે કર્તા શોધવાનો પ્રયત્ન કરવાનો। તો આપેલા વાક્યમાં કર્તા કેવું છે, આઈ। એના પછી ક્રિયા, હું ક્રિકેટ રમું છું, તો મારી ક્રિયા કઈ છે, હું શું કરી રહ્યો છું, તો કે ભાઈ હું ક્રિકેટ રમી રહ્યો છું, તો રમું પ્લે, તો રમવું એ ક્રિયા છે। ક્રિકેટ કર્મ શું છે, શું રમી રહ્યા, તો કે ભાઈ ક્રિકેટ, ક્રિકેટ એ શું છે આપણું કર્મ, તો આઈ એ તમારું કર્તા છે, પ્લે એ તમારી ક્રિયા છે। આઈ પ્લે ક્રિકેટ, કોઈ પણ વાક્ય એક્ટિવનું આ રીતે રાખેલું હોય, પહેલા કર્તા હોય પછી ક્રિયા હોય અને કર્મ, જે પ્રમાણે આપણે ઉપરની વાક્ય રચનામાં જોઈ ગયા। હવે આપણે શું કરવાનું છે, એકદમ સરળ, ધ્યાન રાખવાનું। એક્ટિવમાંથી પેસિવમાં ફેરવતી વખતે બે ફેરફાર થશે, આગળનો કર્તા પાછળ જાય અને પાછળનું કર્મ આગળ આવશે, ક્રિયાપદમાં કોઈ ફેરફાર થશે નહીં। હવે બીજી એક વધારે કે કોઈ પણ વાક્ય જ્યારે એક્ટિવમાંથી પેસિવમાં રૂપાંતર કરીએ ત્યારે એના ક્રિયાપદમાં ફેરફાર થાય, કાળ પ્રમાણે ફેરફાર થાય, જે કાળમાં વાક્ય આપેલું હોય એ કાળમાં એનો ફેરફાર થાય છે। પરંતુ મુખ્ય વસ્તુ તમને બધાને ખબર હશે, ક્રિયાપદના ભૂતકાળના ભૂતપૂર્વ, તો અહીંયા આપણે ક્રિયાપદના રૂપમાં ફેરફાર કરવાનો,
ક્રિયાપદ નું ભૂતકાળ નું ભૂતકૃત નું જે આવતું હોય એ મૂકવાનું અને ન હોય તો એની પાછળ આપણે ઈડી લગાવી અને એનું ક્રિયાપદ નું રૂપ બદલતા હોઈએ અહીંયા છે આઈ પ્લે ક્રિકેટ હું ક્રિકેટ રમું છું મારાથી ક્રિકેટ રમાય છે આપણે એમ વાક્ય બનાવવાનું આ વાક્યમાં આપણે શું મેળવવાનું છે તો કે ભાઈ બાય હવે બાય શબ્દ ક્યાં મૂકવાનો તો કે જે શબ્દ કર્તા તરીકે આપેલો છે એ શબ્દ જ્યારે પાછળ આવે એટલે એની આગળ આપણે બાય અહીંયા આપણું કર્મ છે એ કર્મ આગળ આવતું રહેશે કર્મ છે ક્રિકેટ ક્રિકેટ આગળ આવશે આઈ પ્લે ક્રિકેટ હું ક્રિકેટ રમું છું આ વર્તમાન કાળની વાક્ય રચના એક વચન છે એટલે ઈસ આવશે પ્લે પ્લે એટલે રમવું એનું ટૂંકાનું રૂપ થશે પ્લે એટલે શબ્દની પાછળ આપણે લગાવ્યો ઈડી હવે ક્રિકેટ ઇઝ પ્લે કોણ રમે છે હું રમું છું તો આ કર્તા જ્યારે આગળથી પાછળ આવે એટલે કર્તાની આગળ આપણે બાય શબ્દ મૂકવાનો એટલે અહીંયા આપણે શબ્દ મૂક્યો બાય હવે આઈ તો જ્યારે કર્તા ને આપણે ચેન્જ કરીશું ત્યારે આપણે આખું ધ્યાન રાખવાનું તો જ્યારે તમે બાય શબ્દ મૂકો ત્યારે આઈ છે તો આઈ ની જગ્યાએ આપણે બાય મૂકીએ ત્યારે આઈ ની જગ્યાએ આપણે મી શબ્દ મૂકીશું એટલે એને કહેવાય બાય મી વી છે તો વી ની જગ્યાએ આપણે મૂકીશું અસ બાય અસ યુ માં કોઈ ફેરફાર થશે નહીં રાબેતા મુજબ બાય યુ ધે એનું થશે બાય ધેમ હી એનું થશે બાય હિમ સી એનું થશે બાય હર અને ઈ માં પણ કોઈ ફેરફાર નહીં થાય બાય ઈ તો તમને ખ્યાલ આવ્યો છે કે જે પણ જગ્યાએ આ કર્તાના શબ્દો ચેન્જ થાય ત્યારે આઈ એની જગ્યાએ બાય મી વી બાય અસ યુ બાય યુ ધે બાય ધેમ હી બાય હિમ સી બાય હર અને ઈ બાય ઈ એ જ પ્રમાણે અહીંયા આપણને આપેલો શબ્દ આઈ છે તમે જોઈ શકો છો આઈ ની જગ્યાએ શું થશે બાય તો આપણે એને મૂકી દીધું બાય અને આઈ નું થઈ જશે મી અહીંયા બાય મી તો આપેલું વાક્ય છે આઈ પ્લે ક્રિકેટ હું ક્રિકેટ રમું છું કર્તા ક્રિયા કર્મ ક્રિયા એમની એમ છે કર્મ આગળ આવશે કર્તા પાછળ થશે ક્રિકેટ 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 અહીંયા એક વચન છે એટલા માટે ઇઝ લાગે અહીંયા પ્લે ક્રિયા છે એનું રૂપ છે એટલે આપણે ઈડી લગાવી કર્તા પાછળ આવે એટલે આપણે શું કરવાનું કર્તાનું આગળનું રૂપ છે એની પહેલા બાય મૂકવાનું એટલે મૂકે બાય અને આય છે એટલે થઈ જશે બાય આય પ્લે ક્રિકેટ ક્રિકેટ ઇઝ પ્લે બાય મી આશા રાખીશ કે આજના દિવસ દરમિયાન સમયની કટોકટીના અભાવે આપણે એક્ટિવ પીસીની અંદર આટલું જોઈ શક્યા છીએ આપ સૌ વિદ્યાર્થી મિત્રો આ ઉદાહરણ દ્વારા આ વાક્યરચના દ્વારા થોડી સમજણ પડી છે એવું હું આશા રાખું છું આપ સર્વેને મારી વિનંતી છે કે આનું દરે બેઠા રિપીટેશન કરતા રહો આગળનો ટોપિક છે આગળની વાત છે એ હવે પછીના સમયમાં આપણી સમક્ષ રજૂ કરીશું ત્યાં સુધી હું રજા લઉં છું સ્ટે હોમ ફિટ આજના આપણા વિષયાંતરમાં જે શીખ્યા એ પ્રમાણે આપણે વિષયને અનુરૂપ ઘરે બેસી અને થોડા વધારે ઉદાહરણો સાથે અભ્યાસ કરી શકું એ માટે આજના દિવસ પૂરતા મિત્રોને અહીંયા પાંચ ઉદાહરણ આપ્યા છે તો આ પાંચે વાક્યો જે એક્ટિવમાં છે એને આપણે પેસિવમાં બનાવવાનો પ્રયત્ન કરીએ ધન્યવાદ